એ જોજે જો આપણે પહોંચીએ આપણે લોકેશન ઉપર ચંદ્રુઆ હિલ. તો શું કયો ડાગા ભાઈ તમારે લોકેશન જોઈને કેવું લાગે તમને? લોકેશન તો બહુ સારી છે, રમણીય છે, પણ અહીંયા આવવાનો રસ્તો અંજારથી તમે આવો, અંજારથી રસ્તામાં કુકમાં, ઓકે, ભુજ હાઈવે પર કુકમાંથી તમે ચાંદરાણીથી બાજુમાં જ ગામ છે ચંદ્રુઆ ધામ કરીને, ત્યાં જ આપણું ડુંગર છે. બરાબર છે. ટૂંકમાં કચ્છને ભગવાને બહુ સૌંદર્ય આપ્યું છે, તો આપણે માણસોને બતાવીએ સૌંદર્ય 100%. તો તમે જો લોકેશન અમારું. કટ આપણા કચ્છના જ્યારે મોદી સાહેબ આપણી સાથે છે, તો આપણે એમને પૂછીશું કે સાહેબ તમને કેવું લાગે છે અહીંયા આગળ? મિત્રો, કચ્છ તો મારા દિલમાં વસેલું છે. હું દિલ્હી બેઠો છું, છતાં મને એમ લાગે કે કચ્છ જાઉં. આવતા થોડાક દિવસોમાં કચ્છની મુલાકાતે આવવાનું છે. હું દિલ્હી બેઠો, એના પછી કચ્છની આ મારી 5મી મુલાકાત હશે. ને કચ્છ ને કચ્છના માણસો એનું દુનિયામાં જોતો નથી, ને દુનિયાનો કોઈ એવો ખૂણો નથી કે જ્યાં કચ્છી મને ન મળે. ને કચ્છી ભાષા એવી લાગણી છે ને કે એમ લાગે આપણે સાંભળી જ પડ્યા. ને એમાં ચંદ્રુઆ ધામ પર જ્યારે આજે તમે લોકો આવ્યા છો, ત્યારે મને એમ થાય છે કે કચ્છનો બારે માસ. વાહ સાહેબ, આ તમને સવારનું વાતાવરણ કેવું લાગે છે? મને સવારનું વાતાવરણ લાગે સ્વિટ્ઝરલેન્ડમાં બેઠો. વાહ, જો લોકેશન સામે જો લોકેશન તમે જોઈ લો. સુમિતભાઈ તમે આવો ને. અમિતભાઈ, ઓકે, કાંઈ વાંધો નહીં. સુમિતભાઈ, અમિતભાઈ, આપણા પ્રેમ છે અમારો. ખૂબ જ સરસ લોકેશન છે. તમે આવશો, પોતે જોશો તો આની મજા જ કંઈક અલગ છે. આ જે ડેસ્ટિનેશન મળે છે એ કચ્છમાં જ મળે છે, બીજે ક્યાંય જોવા નહીં મળે. 100% છે. આવા કહેવાય ને બોમ્બે કાંઈ છે જે છે કચ્છ છે. કચ્છ નહીં દેખાતો, કચ્છ નહીં દેખાતો.
Keep all your game, highs and lows, highs and lows. It's all the same, highs and lows, highs and lows. Keep all your game, highs and lows, highs and lows. It's all the same, highs and lows, highs and lows. થાકી ગયા ભાઈ આજે ભાઈ. હડા પગ રખ. ના ઉડા ના ગ્રીપ ના પછી દિયા પહોંચવા માટે અરે પણ મને ટ્રેકમાં ન ફાવે ને મોબાઈલ ખીચામાં હોય તો લબડે. તો મોબાઈલ લેતો તો ઘા કહી દેને પણ તો પણ મોબાઈલ વગર મને રેડી નહીં પડતું ઘા શું કામ કરવું હોય એ હા કટ્ટે સની ધ્યાન કે ધક્કો દે હા આમ કઢી લેતો તો સમૂરો નીચે વાંધો હા જલ્દી ચાલ વિડીયો ચાલુ હોય તો ન કપાય તો વાહ સરસ તમે જોઈ શકો છો આ કેટલી ડીપ ખાઈ છે એ જોજે નેજે બચ્ચો જરાક બચ્ચો હજી તો સાવ બાજુ મેનુ ગયો આમ થઈ ગયો અરે ના લે મારો ટ્રેક ફાટી ગયો કારો હે કાંટામાં ખબર નહીં ફાટી હોય ને દેવલા હાલી હાલ્યો કપી હોય હાથ દે દો. Keep all your game, highs and lows, highs and lows. It's all the same, highs and lows, highs and lows. Keep all your game. It's all the same. હેલો ગાઈસ કેમ છો બધા? તો લોકેશન તમે ભાઈને પૂછો શકો તમે લોકેશન કેવો જોરદાર હતો. સો ડાકા કેવો હતો લોકેશન તમારું? કચ્છનું જાણે કૈલાશ રહ્યું. તમે ખાલી લોકેશન જોવો ખાલી. આ લોકેશન લઈ આવનારા કોણ આપણે? મારા પરમ મિત્ર મારા મોટા ભાઈ સંદીપભાઈ ખેરા અમારા ટીમ મેમ્બર. હા એમ તાળીઓથી વધાવશું આપણે એમને બદામ સંદીપભાઈ બદામ ખાધી ને અમને તો જો તમે બધા આવો છો ને આ બધી જગ્યાઓ ગોતવા માટેની પ્રેરણા જો આપને મળતી હોય તો તમે બધા અમારી સાથે આવો છો એના કારણે અમે કરી શકીએ આપણે એક પરિવાર બની ગયા છે. ફેમિલી જેવું ફિલિંગ આવે છે ને બહુ મોટો પરિવાર છે અમારો. ચલો ભાઈ તો આપણે તમે મળીએ પછી આગળ.